नमस्कार विद्यार्थी मित्रों, हूँ निलेश पटेल, देवस्थ इंटरनेशनल पब्लिक स्कूल। ऑनलाइन एज्युकेशन में आप सर्वे विद्यार्थियों हार्दिक स्वागत करूँ छूँ। तो विद्यार्थी मित्रों, आज आप धोरण 10 विषय गुजराती विषय आप आज भणीशू। तो मारे तमने थोड़ीक बात करवी छे कि आपड़ा गुजरातनी अंदर एवा घणा संत महात्माओ एवा घणा भक्तजनों बनी गया कि जेमने ईश्वर की आराधना करी, ईश्वर ने मेळवा माटेनो प्रयत्न कर्या अने ईश्वर प्राप्ति माटे एवा घणा बधा काव्य एवा घणा बधा पदनी रचना पण एमने करी। तो आजे आपणे एवा ज एक भक्तजननी वात करवा जई रह्या छीए। नाम छे नरसिंह मेहता। तो आपने ख्याल आवी ज गयो हशे कि नरसिंह मेहता ए भगवान कृष्णना भक्त हता। नरसिंह मेहताए पण एवा घणा बधा काव्य एवा घणा बधा पदनी रचना करी छे जे आपणा अभ्यासक्रमनी अंदर पण आपणने जोवा मळे छे। धोरण 9 अंदर पण तमे जोशो तो पण एनी अंदर सौ प्रथम काव्य आपणे भणीने आव्या छीए। ए बाद जोईए तो आजे आपणे जे काव्य भणवा जई रह्या छीए जे पद छे एनुं नाम छे वैष्णव जन। तो अहींया आजे टूंकमां आपणे नरसिंह मेहतानी झांखी करीए, एमना विषे परिचय मेळवीए कि नरसिंह मेहता कोण हता। नरसिंह मेहतानो जन्म आश्रे ईस्वीसन 15मी सदीमां मनाय छे। नरसिंह मेहता नो जन्म भावनगर जिल्लाना तळाजामां थयेलो हतो। एमनी कर्मभूमि जूनागढ़ रही हती। जूनागढ़मां रहीने एमने अभ्यास, एमने घणा बधा काव्य रचनाओ काव्यपदनी रचना करेली। नरसिंह मेहताने एक आदिकवि तरीकेनुं बिरुद पण आपवामां आवेल छे। साथे जोईए तो नरसिंह मेहतानी काव्य रचनाओ, एमने कई कई काव्य रचनाओ करेली तो छे सामरसानो विवाह, हार, हुंडी, श्राद्ध, मामेरू, आ एमनी प्रख्यात काव्य रचनाओ छे। त्यारबाद जोईए तो नरसिंह मेहतानाં पद, आपने ख्याल हशे कि नरसिंह मेहतानाં पद ए प्रभात्या तरीके पण जाणीता छे। आजे घणा मंदिरोमां जो, घणा लोकोना घरमां पण तमे जो तो सवार सवारमां सरस मजाना नरसिंह मेहतानाં जे रचेला पद छे, जे भगवान कृष्ण प्रत्येनी भक्ति जे हती ए भक्ति अहींया आपणने जोवा मळे छे। एटले के एमना पद प्रभात्या तरीके पण आपणने जोवा मळे छे। चातुर्यो, हिंडोळाना पद, वसंतना पद, कृष्णलीलाना पद वगैरे प्रकारना पद नी रचना एमने करी छे। नरसिंह मेहतानो आ वैष्णवजन पद जे छे ए आपणा गांधीजीने अति प्रिय पद हतुं अने गांधीजीए स्थापित आश्रम जे आपणे अमदावादमां कोचरब आश्रम अने साबरमती आश्रमनी अंदर पण भजन रूपे रोज आ वैष्णवजन पद गावामां आवतुं। तो आशा राखू छूं विद्यार्थी मित्रों, आगळना लेक्चरमां आपणे नरसिंह मेहतानुं आ पद એ આપણે અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે નરસિંહ મહેતાનું કાવ્ય વૈષ્ણવજન જે આપણે આગળ ભણીશું। તો વિદ્યાર્થી મિત્રો, નરસિંહ મહેતાનું આ કાવ્ય સદીઓથી લોકોના મુખે, લોકોના કંઠે ગવાતું આવ્યું છે અને લોકો એને ગઈ રહ્યા છે। ફક્ત ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં પણ વિશ્વની અંદર આ કાવ્ય એટલું પ્રચલિત બન્યું છે। ગાંધીજીને પણ આ કાવ્ય એટલું કહેતા આ પદ એટલું પ્રિય હતું કે એમના આશ્રમની અંદર, ભજનાવલીની અંદર આ પદને સ્થાન આપવામાં આવ્યું છે। તો અહીંયા સાદી ભાષામાં જોઈએ તો વૈષ્ણવજન, અહીંયા તમે જો વૈષ્ણવજન જે આપણને શીર્ષક આપ્યું છે તો એની અંદર એનો શબ્દ છૂટો પાડીએ, એનો અર્થ કરીએ તો વૈષ્ણવ એટલે ભગવાન વિષ્ણુ અને જન એટલે કે માણસ, ભગવાન વિષ્ણુની ઉપાસના કરનાર એવો માણસ। તો કેવો હોવો જોઈએ એની વાત આપણને આ પદની અંદર કરવામાં આવી છે। આજે સમગ્ર વિશ્વની અંદર જોઈએ તો બધા ભગવાનના જ માણસો છે, બધા ભગવાનના જ માણસો છે, પણ દરેકની અંદર ક્યાંક નાના મોટા ગુણ અવગુણ
वगैरह एनी अंदर रहेला होय छे। तो आ काव्यना माध्यमथी आपणने जोवा मळशे के अहींया केवा शब्द द्वारा केवी वात करवामां आवी छे अने जो एनी अंदरथी आपणे शुं शीखी शकीए एम छीए, शुं लई शकीए एम छीए अने शुं आपणा जीवनमां उतारीए अने एने एप्लाय करीए आपणे, तो ए वात आपणे हवे आगळ काव्य द्वारा जोईशुं। वैष्णव जन तो तेने कहिए जे पीढ़ पराई जाने रे। वैष्णव जन एटले आपणे सादी भाषामां अर्थ एनो जोयो के विष्णुनी उपासना करना એ કેવો હોવો જોઈએ, તો પીડ એટલે કે દુઃખ અને પરાઈ એટલે કે બીજાના દુઃખને જાણે, ખાલી પોતાના જ નહીં, આજે સંસારમાં જુઓ તો લોકો પોતાના દુઃખના ગાણા ગાય છે। અત્યારે તમે જો આ વિશ્વની અંદર મહામારી ચાલી રહી છે તો એમાં બધા પોતાના દુઃખ જોશે, બીજાનું કોઈ વિચારશે નહીં। આજે સમગ્ર વિશ્વની અંદર જોવા જઈએ તો લોકો સેવાભાવી, લોકો આજે રસ્તા ઉપર લોકોની મદદ કરવા માટે આવી ગયા છે। તો આ પોતાના દુઃખને નથી જોતા, એ નથી વિચારતા કે મને કોરોના થઈ જશે કે નહીં થાય, પણ લોકોની ચિંતા રાખી છે તો સેવા કરવા માટે આવ્યા છે। તો આ ભગવાનના માણસો છે। પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે। પર દુઃખે એટલે કે અહીંયા બીજાના દુઃખને જોઈને એને મદદ કરવા માટે જાય છે, એના ઉપર ઉપકાર કરવા માટે જાય છે, પણ ક્યારે એનું અભિમાન પોતાના ઉપર લેતો નથી। ને તો લોકોનું કેવી ટેવ હોય તમને ખ્યાલ હશે કે ભાઈ આ તો આપણે કર્યું, બાકી કોઈ ના કરે, પણ આ એને અભિમાન રાખ્યું। અહીંયા વિષ્ણુનો જન હોય, વિષ્ણુનો ભક્ત હોય, એ ક્યારેય આવું અભિમાન રાખતો નથી અને બીજાના દુઃખ માટે હંમેશા એ મદદ કરવા માટે તત્પર હોય, તો એવા વિષ્ણુજનની અહીંયા વાત કરવામાં આવી છે। વિદ્યાર્થી મિત્રો, આની અંદર જોવા જશો તો આ બે પંક્તિ આપણે જે ભણ્યા એની અંદર આપણને એક અલંકાર જોવા મળ્યો। ખ્યાલ આવ્યો તમને કયો અલંકાર હશે? તો જોઈએ, આની અંદર અંત્યાનુપ્રાસ અલંકાર આપણને જોવા મળે છે। કઈ રીતે? તો અંત્યાનુપ્રાસ અલંકાર શું કહે છે કે પહેલી પંક્તિના છેલ્લા શબ્દે બીજી પંક્તિના છેલ્લા શબ્દે જે પ્રાસ રચાય તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહીએ। તો આની અંદર પણ સમગ્ર કાવ્ય અંત્યાનુપ્રાસ અલંકારની અંદર છે। જોઈએ તો છેલ્લા શબ્દ બે જોઈએ તો જાણે રે આણે રે, તો જાણે રે આણે રે એ અંત્યાનુપ્રાસ, અંત્યપ્રાસ રચાય છે એટલે એને અંત્યાનુપ્રાસ અલંકાર આપણે કહીએ છીએ। વૈષ્ણવજન તો એક કર્મધારે સમાસ બને છે અહીંયા, વૈષ્ણવ એવો જન એટલે કે કર્મધારે સમાસ। પર દુઃખે, પર દુઃખે એટલે અહીંયા આપણે જોઈએ તો તત્પુરુષ સમાસ બને છે, પર એટલે કે બીજાનું દુઃખ। સકળ લોકમાં સહુને વંદે નિંદા ન કરે કેની રે। સકળ લોક એટલે કે સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર જગતની અંદર સહુને વંદે, દરેકની આગળ નિર્માની થાય, દરેકની આગળ નમી પડે, એને કદાચ એનો વાંક હોય કે ના હોય છતાં પણ એ પોતે ભૂલ સ્વીકારી લે, એ સૌને વાલો લાગે અને કોઈની નિંદા ન કરે રે। જીવનમાં ક્યારેય મિત્રો કોઈની નિંદા ન કરશો, જીવનમાં કોઈનું સારું થતું હોય તો કરવાનો પ્રયત્ન ચોક્કસ કરજો, પણ કોઈની નિંદા, કોઈની વાતો એવી ન કરવી કે ભાઈ આ ફલાણો માણસ આવો છે ને ઢૂંકણો માણસ આવો છે, આના સાથે બેસાય નહીં, આની સાથે બોલાય નહીં, આવી કોઈની નિંદા ક્યારેય ના કરો। વાચ કાચ મન નિશ્ચલ રાખે ધન ધન જનની તેની રે। જો અહીંયા આપણને નરસિંહ મહેતાએ શીખવ્યું કે વાચ કાચ નિશ્ચલ રાખે, વાચ એટલે કે વાણી, કાચ એટલે ચારિત્ર્ય અને નિશ્ચલ એટલે કે નિર્મળ અથવા પવિત્ર। કેવું રાખવું જોઈએ? અહીંયા તમે જો, વાચ એટલે કે વાણી, કાચ એટલે ચારિત્ર્ય અને નિશ્ચલ એટલે કે નિર્મળ અથવા પવિત્ર। આપણી વાણી કેવી હોવી જોઈએ? તો આપણી વાણી લોકોને ગમે, આપણા શબ્દ સાંભળે તો એને એવું લાગે કે ના ભાઈ બોલે છે, ખૂબ સારું બોલે છે, આપણને કોઈ સાંભળવા માટે ઊભા રહે એવી વાણી આપણી હોવી જોઈએ। બાકી અહીંયા લોકોને કાપવાની વાત કરતા હોઈએ, એક ગાને બે કટકાવાળી વાણી હોય તો કોઈ આપણી મદદ ના આવે, એટલે વાણી એવી રાખો કે લોકો આપણી વાતને સાંભળવા માટે આવે, એટલે કે વાણી અને ચારિત્ર્ય। વિદ્યાર્થી મિત્રો, જીવનમાં હંમેશા ચારિત્ર્યની બાબતમાં પણ આપણે હંમેશા સારા રહેવું જોઈએ, કેમ કે એક વખત જો આપણા ચારિત્ર્ય ઉપર એક ડાઘ લાગી ગયો તો આખી જિંદગી એ ડાઘ જવાનો નથી, એટલે કે ચરિત્રની બાબતમાં પણ આપણે એવા નિશ્ચળ એટલે કે નિર્મળ પવિત્ર રહીએ। ધન ધન જનની તેની રે, તમે વિચારો કે અહીંયા જનની
આવા વ્યક્તિ હોય એની ધનીને ધન્ય ધન્ય એટલે કે લાખો કરોડો એને નમન કરીએ કે એવા વ્યક્તિ કે જે વાણી અને ચારિત્રની બાબતમાં એ હંમેશા નિર્મળ પવિત્ર આપણને જોવા મળે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત્રે. સમદ્રષ્ટિ એટલે કે દરેકના ઉપર સમાન દ્રષ્ટિ રાખે, ક્યારે કોઈના પ્રત્યે ઊંચ નીચ ભેદભાવ ન રાખે. કોઈ કાળા છે, ગોળા છે, ધોળા છે, ઊંચા છે, લાંબા છે, આવા ગરીબ તવંગર કોઈ ભેદભાવ એનામાં જીવનમાં જોવા ન મળે. બાકી તમે સંસારમાં જુઓ, જેની પાસે રૂપિયો હશે એની પાસે ઘણા બધા મિત્ર સગા સંબંધી પણ હશે, પણ જેની પાસે કંઈ નહીં હોય તો એવા આપણને જોવા મળશે કે એના કોઈ મિત્ર સગા સંબંધી થવા માટે પણ તૈયાર નહીં થાય. એટલે કે આ સમાન દ્રષ્ટિ ના કહેવાય. સમાન દ્રષ્ટિ આપણે રાખીએ. અહીંયા સમદ્રષ્ટિ એટલે કર્મધારાય અલંક કર્મધારાય સમાસ બને છે, સમાન એવી દ્રષ્ટિ. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત્રે. તમે જો એક બીજું વાક્ય પણ કહ્યું કે પરસ્ત્રી જેને માત્રે, હંમેશા જે પણ સ્ત્રીઓ છે એ દરેકે દરેક સ્ત્રીઓને આપણે માતની દ્રષ્ટિ અહીંયા જુઓ. એવું નહીં કે બધી સ્ત્રી, ક્યારેક કોઈ સ્ત્રી આપણી પત્ની પણ થશે, પણ એ સિવાયની પણ જે સ્ત્રીઓ છે એને આપણે સમાન દ્રષ્ટિએ એક માતની દ્રષ્ટિ આપણે અહીંયા જોઈએ. જીવા થકી અસત્ય ન બોલે પરધન નવ જાલે હાથ. પોતાની જીભ થકી ક્યારે અસત્ય વચન ન આવવું જોઈએ, અને હંમેશા પરધન, પરધન એટલે કે બીજાનું ધન, એટલે કે આ સમાસ કયો બનશે તો તત્પુરુષ સમાસ બનશે. પરધન એટલે કે બીજાનું ધન ક્યારે પોતે હાથમાં ઝાલે નહીં. ઘણી વખત જોયું છે કે આપણે રસ્તે ચાલતા જતા હોય અને ક્યાંક રૂપિયા ભરેલી બેગ અથવા રૂપિયાની અથવા કોઈ નોટ પડ્યું હોય 1000-2000, તો આપણે નજર પડેલા તરત છાનામાંને આપણે લઈ લઈએ છીએ. પણ આવા કેટલાય કિસ્સા આપણે પેપરમાં ન્યૂઝમાં સાંભળ્યા હશે કે ઘણાને આખી બેગ ભરેલી હીરાની અથવા પૈસાની મળે તો પણ એના મૂળ માલિક સુધી એને પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આ બીજાનું ધન એ પોતાનું ધન કરીને રાખતો નથી. એટલે ક્યારેય આવી લોભ લાલચ આપણા જીવનમાં ન હોવી જોઈએ. મોહમાયા વ્યાપે નહીં તેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રહે. તમે જો મોહમાયા, હવે જો એને પૈસાની, ધનની, સ્ત્રીની આ બધી લાલચ જો હોત તો એ મોહમાયામાં વ્યાપેલો છે. પણ આ સંસારમાં જ્યારે ભગવાનની પ્રાપ્તિ આપણને થઈ, જ્યારે ભગવાનના ભક્ત બન્યા, ત્યારે એનામાં કોઈ પ્રકારની મોહમાયા આપણામાં હોવી જોઈએ નહીં. તેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રહે. દ્રઢ વૈરાગ્ય, દ્રઢ એટલે અડગ, કે જે ક્યારે ડગે નહીં, એવો દ્રઢ વૈરાગ્ય એના જીવનમાં હોય તો ક્યારેય મોહમાયાને સ્પર્શી શકતા નથી, કદાચ એને અડી શકતા નથી. રામ નામ શું તાળી રે લાગી સકળ તીર્થ તેના તનમાં રે. એટલે કે જેને રામ નામની લગ્ન લાગી હોય, જેને રામ નામની પ્રીત લાગી હોય, જે ભગવાનનું ભક્ત અહીંયા ભજન કરતો હોય એના મનમાં સકળ તીર્થ તેના તનમાં રે. એને ક્યાંય તીર્થ એને જાત્રા કરવાની જરૂર છે નહીં. આજે બાકી આપણે સંસારમાં જોઈએ છીએ ઘણા બધા લોકો ચાર ધામની યાત્રા કરવા જતા હોય છે, મક્કા મદીના જતા હોય છે, પણ શું એ લોકો સાથે પણ સારા નરસા બનાવો નથી બનતા? બને છે. એટલે કોઈએ એવું ના વિચારવું કે ભગવાન ત્યાં જ છે, ભગવાન ત્યાંય છે, ભગવાન આપણા હૃદયમાં નિવાસ કરે છે, અત્ર તત્ર સર્વત્ર ચારે દિશામાં છે. પણ એને ધ્યાનમાં રાખીને આપણે એ તીર્થની જગ્યાએ આપણા ઘરમાં જ આપણા માતા પિતાને ચરણ સ્પર્શ કરીએ એટલે એની અંદર સકળ લોકના તીર્થ એની અંદર એના ચરણોમાં આવી જાય છે. એટલે કે જેને રામ નામની તાળી લાગી હોય એ અહીંયા એને તીર્થ કરવાની જરૂર છે અને એના માતા પિતાના ચરણોમાં જ એના તીર્થ સમગ્ર આવી ગયા. વણલોભીને કપટ રહિત છે કામ ક્રોધ નિવાર્યા રે. વણલોભી એટલે કે જેને કોઈ પ્રકારનો લોભ ન હોય. પણ આજે સંસારમાં જોઈએ છે કોઈ એવો માણસ કે જેને લોભ ના હોય? બધી જ બાબતમાં એને લોભ જોવા મળતો હોય છે. કપટ રહિત છે. હવે કપટ રહિત કોણ બની શકે? જે ભગવાનનો સાચો ભક્ત હોય તે. બાકી આ સંસારમાં તમે જો દરેકે દરેક લોકો કપટથી જ ભરેલા છે. અહીંયા કપટ રહિત એટલે અહીંયા કયો સમાસ બને? કપટથી રહિત એટલે કે અહીંયા તત્પુરુષ સમાસ. કામ ક્રોધ નિવાર્યા રે. હવે જેને લોભ નથી એનામાં કામ ક્રોધ પણ આપણને જોવા મળશે નહીં. કામ ક્રોધ તો દ્વંદ્વ સમાસ અહીંયા બને છે. નિવાર્યા એટલે કે દૂર કરવું. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રે.
એટલે કે ભણે, ભણે એટલે કહે. અહીંયા નરસિંહ મહેતા આપણને કહે છે કે એનું દર્શન કરજો, એવા ભક્ત જે તમને સંસારમાં જોવા મળે એનું તમે દર્શન કરશો તો તમારી 71 પેઢી તરી જશે એવું અહીંયા નરસિંહ મહેતા આપણને કહીને ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ વૈષ્ણવજન કાવ્યની અંદર, આ પદની અંદર જે નરસિંહ મહેતાએ આપણને વાત કરી છે એમાંથી જે વસ્તુ આપણને, જે શબ્દો આપણને સ્પર્શી શકતા હોય એને અચૂક આપણા જીવનમાં ઉતારીએ, એ પ્રમાણેનો અમલ કરીએ અને આપણે પણ સાચા વિષ્ણુ ભક્ત બનીએ એવી આશા રાખું છું. અને એ આશા સાથે આજે પ્રથમ કાવ્ય ધોરણ 10નું વૈષ્ણવજન જે આજે આપણે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.